12 જુલાઈના રોજ શહીદ મીર ખાનની પુણ્યતિથિ છે. તેઓ સિંધના રહેવાસી હતા. એમણે 1857માં પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો. એમણે બ્રિટિશ ઠેકાણા પર હુમલા કરવા માટે પોતાના પડોશીઓને પણ પ્રેરણા આપી. સિંધમાં બળવાખોરો પર વળતા હુમલા વખતે અંગ્રેજોએ એમને પકડી લીધા. એમના પર કંપની સરકાર વિરુદ્ધ રાજદ્રોહ, લૂંટ અને બળવાનો આરોપ લગાડવામાં આવ્યો હતો. મીર ખાનને આજીવન કેદની સજા આપવામાં આવી અને 7 માર્ચ 1859ના રોજ આંદામાન મોકલી દેવામાં આવ્યા. જેલમાં મીર ખાનને અત્યંત શારીરિક અને માનસિક પીડા આપવામાં આવી, જેના કારણે 12 જુલાઈ 1859ના રોજ જેલમાં જ એમનું મૃત્યુ થઈ ગયું. વીર સપૂત મીર ખાનને વંદન. આપણે શહીદ મહાન સિંહને પણ યાદ કરીશું, જેઓ પંજાબના પટિયાળાના રહેવાસી હતા. તમામ પ્રાર્થના સભાઓને પ્રતિબંધિત કરવાના બ્રિટિશ હુકમ વિરુદ્ધ તેઓ 1924માં જૈતો ગુરુદ્વારા ગંગસર નાભા માટેના અહિંસક શીખ જથ્થામાં જોડાઈ ગયા. પોલીસ જથ્થાના લોકોને જૈતો સ્થિત ગુરુદ્વારામાં દાખલ થતાં અટકાવ્યા અને મોટી સંખ્યામાં ધરપકડ પણ કરી લેવામાં આવી. મહાન સિંહને પણ પકડી લેવામાં આવ્યા અને જેલમાં કરવામાં આવેલા અત્યાચારોને કારણે 12 જુલાઈ 1925ના રોજ નાભા કેન્દ્રીય કારાગારમાં મહાન સિંહનું મૃત્યુ થઈ ગયું. વીર સપૂતને 100 વંદન. આપણે સ્વતંત્રતા સેનાની કાલીભૂષણ દત્તાને પણ યાદ કરી રહ્યા છીએ. તેઓ બંગાળના ટીપેરા જિલ્લાના રહેવાસી હતા, જે આજે બાંગ્લાદેશમાં છે. કાલીભૂષણ દત્તા અનુશીલન સમિતિના સભ્ય હતા. ક્રાંતિકારી પ્રવૃત્તિઓને કારણે એમને 11 માર્ચ 1934ના રોજ કેદ કરી લેવામાં આવ્યા અને કોમિલા જેલમાં મોકલવામાં આવ્યા હતા. 3 મહિના પછી એમને હિજલી કેમ્પ મોકલી દેવામાં આવ્યા. હિજલી શિબિરમાં 3 વર્ષ વિતાવ્યા પછી એમને કલકત્તાની પ્રેસિડેન્સી જેલ મોકલી દેવામાં આવ્યા, જ્યાં 12 જુલાઈ 1937ના રોજ એમનું અવસાન થઈ ગયું. ભારતમાના વીર સપૂતને વંદન.